જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. પુષ્ટિ સત્સંગ ચેનલમાં આપ સર્વ વૈષ્ણવજનોનું હાર્દિક સ્વાગત છે. વૈષ્ણવો, આજે સત્સંગમાં 252 વૈષ્ણવોની વાર્તામાં વૈષ્ણવ છે 93માં 3 તંબુડા વાળો વૈષ્ણવ બ્રાહ્મણ એમનો વાર્તા પ્રસંગ છે, આપણે લેવાના છીએ. તો હવે શ્રી ગુસાઈજીના સેવક 3 તુંબડા વાળો વૈષ્ણવ બ્રાહ્મણ સિદ્ધપુરના રહીશ તેની વાર્તાનો ભાવ કહીએ છીએ. એ સાત્વિક ભક્ત છે. લીલામાં એમનું નામ જયશ્રી છે અને આ જયશ્રીમાં શ્રી સ્વામિનીજીનું અલૌકિક સૌંદર્ય છે. તેથી શ્રી ઠાકોરજી એને વશ થઈને રહે છે. એ છબી સિંધીથી પ્રગટ્યા છે એટલે એમના ભાવરૂપ છે. સિદ્ધપુરમાં એક બ્રાહ્મણ પરિવારમાં એ જન્મે છે. જન્મતા જ ભગવદ નામનું એ ઉચ્ચારણ કરે છે. જન્મતા વેત જ શ્રી કૃષ્ણ એમ તરત જન્મે છે ને બોલે છે. રડતા નથી તેઓ. તો તેના મા બાપ એથી ચકિત થાય છે. 3 દિવસ સુધી એ સ્તનપાન કરતા નથી અને એની માતાને ખૂબ જ ચિંતા થાય છે કે આ બાળક જીવશે કે નહીં. પછી માતા તેને ગાયનું દૂધ આપે છે, જે એ થોડુંક પીવે છે. પછી તેને ગાયનું દૂધ આપવા લઈ ગયા. આમ તે 5 વર્ષનો થાય છે. તો એ દિવસથી તે કૃષ્ણ નામનો વૈષ્ણવ છે એ જપ કરવા લાગે છે અને તે કોઈની સાથે કાંઈ બોલતા નથી, કોઈની પાસે એ બેસતાય નથી અને તે વૈષ્ણવો વૈરાગીની જેમ રહે છે. એટલે મા બાપને એવું થાય છે કે આ કોઈ લૌકિક બાળક નથી, તેથી તેને કંઈ તેઓ કહેતા નથી. તે કશું ખાતો પીતો નથી, માત્ર ગાયનું દૂધ જ પીવે છે. આમ 15 વર્ષનો તે થઈ જાય છે અને ત્યારે શ્રી ગુસાઈજી સિદ્ધપુર પધારે છે. તેઓ સરસ્વતીમાં સ્નાન અર્થે પધારે છે. ત્યારે આ છોકરો પણ વૈષ્ણવો સરસ્વતીમાં સ્નાન છે એ કરી રહ્યો છે અને એમને શ્રી ગુસાઈજીના દર્શન સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપે થાય છે. તો એ તેમને 2 હાથ જોડી અને વિનંતી કરે છે કે મહારાજ, મેં આપને ઓળખ્યા છે. હવે આપ કૃપા કરી અને મને શરણે લ્યો. ઘણા દિવસથી વિકુટો પડ્યો છું. આપના દર્શન આજે થયા છે. એ જન્મતાની સાથે રડતા નથી વૈષ્ણવો, પણ શ્રી કૃષ્ણ એમ જ કહે છે. જો તો તેમનામાં કૃષ્ણ પ્રત્યેનો ભક્તિભાવ જન્મજાત છે. તેઓ 3 દિવસ સુધી વૈષ્ણવ સ્તનપાન કરતા નથી, માત્ર ગાયનું દૂધ 3 દિવસ પછી જ તેઓ પીવે છે અને કશું ખાતા પીતા નથી. આમ તેઓ પાયાહારી છે. મા બાપને મન એ લૌકિક બાળક નથી, અલૌકિક છે. તો શ્રી ગુસાઈજીના દર્શન તેને સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપે થતા જ તે તેમને ઓળખી કાઢે છે કે આ જ મારા પ્રભુ છે. તો આ જ પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ છે અને પોતાને શરણે લેવાની વિનંતી તેઓ એમને કરે છે. તો કૃષ્ણ પ્રત્યેની તેની ભક્તિ વૈષ્ણવ એટલી બધી દ્રઢ છે કે તે 5 વર્ષની વયે જ કૃષ્ણ નામનો જપ કરવા લાગે છે અને તે કોઈની સાથે બોલતા કે બેસતા નથી, પણ વૈરાગીની જેમ રહે છે. ત્યારે શ્રી પ્રભુ કહે છે કે તું દૈવી જીવ છે, તેથી અમે તારો અંગીકાર કરવા માટે અહીંયા આવ્યા છીએ. તું જળમાં જ ઊભો રહે કે ગુસાઈજી કે અમે તને જળમાં જ નામ નિવેદન કરાવી અને શરણે લઈશું. પછી શ્રી પ્રભુ પોતે સરસ્વતીમાં સ્નાન કરીને એને જળમાં જ નામ નિવેદન કરાવે છે. નિવેદન થતાં જ એને બધી જ વૈષ્ણવો લીલા છે એ સ્ફુરે છે. હૃદયમાં સ્વરૂપ એનું છે પ્રભુનું એ સ્થાપિત થાય છે અને પછી શ્રી પ્રભુ તને નિરોધ સિદ્ધ થયો કે હવે તને માયા નહીં કરે, તેથી તું રસોઈ કરીને ભોગ ધરીને મહાપ્રસાદ લે અને જ્યાં ગમે ત્યાં તું રહે. તને દેશકાળ છે એ પણ બાધા નહીં કરે, એવી આજ્ઞા છે શ્રી ગુસાઈજી એને કરે છે. પછી શ્રી ગુસાઈજી પોતે દ્વારિકાજી શ્રી રણછોડજીના દર્શને પધારે છે
આ બાળક વૈરાગી દશામાં હવે ફરવા લાગે છે. ચપટી લાવીને રસોઈ કરીને ભોગ ધરીને પ્રસાદ લે છે. અને ત્યારે એની મા બાપ કહે છે કે બેટા, હવે તો તું અનાજ ખાય છે, તો આપણા ઘરે જ છે એ તું જમ્યા કરને, અલગ રસોઈ તું કેમ કરે છે? તો કહે છે કે હું તો વૈરાગી છું, કે મારે તમારી સાથે કઈ સંબંધ નથી, તેથી મારામાં મમતા ન રાખો, કે નહીં તો દુઃખ પામશો. એમ કહી અને તે ઘરમાંથી નીકળી જાય છે અને તે અષ્ટાક્ષર મંત્રનો સતત જપ કર્યા કરે છે. તે એક ઠેકાણે ક્યાંય રહેતા નથી, તો સદા ભગવદ લીલાના આવેશમાં તે છકેલા મસ્ત રહે છે. કોઈ સાથે તે કશુંય બોલતા નથી, તો તે રીતે તેઓ રહે છે. તો અહીંયા આપણું ધ્યાન આકર્ષિત કરે એવી વાત કઈ થાય કે નામ નિવેદન પામતા જ વૈષ્ણવો એમને બધી જ લીલા છે એ સ્ફુરે છે અને હૃદયમાં સ્વરૂપ પણ સ્થાપિત થાય છે. તો એમને તુરંત જ વૈષ્ણવો નિરોધ છે એ સિદ્ધ થાય છે અને દેશકાળ પણ તેને કોઈ પણ પ્રકારે બાધા કરતો નથી. એમનો વાર્તા પ્રસંગ એકની આપણે આજે શરૂઆત કરીએ છીએ. એ વૈરાગી એકવાર વૈષ્ણવ શ્રીનાથજીના દર્શને ગુજરાતથી ને આવતો હોય છે. તેની પાસે 3 તુંબડા ખભે છે, 3 તુંબડા ખભે તો ખાલી ખાસક અને પાછળ કમરે છે એ મર્યાદી સેવકીનું, આગળ કમરે બહારનું છે. તો આગળ કમરે છે એ બહારનું છે. તે જે ગામ વૈષ્ણવો જાય ત્યાં ખાલી ચપટી માંગી લાવે, રસોઈ કરી શ્રી ઠાકોરજીને ભોગ ધરી અને પછી એ મહાપ્રસાદ લઈ અને ચાલતી પકડે. પછી એક દિવસ છે ને વૈષ્ણવ ખૂબ જ વરસાદ પડે છે અને તે રસોઈ કરી શકતો નથી. તે 2 દિવસ સુધી વરસાદ વણથંભીઓ વરસ્યા કરે છે, થોભતો જ નથી. તેથી તે ચાલવા લાગે છે, પણ એનાથી હવે ચાલી શકાતું નથી. તો હવે શું કરવું? વરસાદ તો છે એ પોરો ખાતો જ નથી. તો આ સંજોગોમાં ભિક્ષા કઈ રીતે માંગવું અને રસોઈ પણ કઈ રીતે કરવું? તેથી આજે તો કંઈક શ્રી ગુસાઈજીનો સેવક મર્યાદી હોય તો તેને ત્યાં મહાપ્રસાદ સારી રીતે લઈ અને પછી હું સૂઈ જઈશ, કે તો મારું શરીર છે એ ઠીક થાય, એમ તે મનોમન વિચારે છે. અને તે 3 રાતનો ભીંજાયેલો છે, તેથી તેને ઊંઘ પણ આવતી નથી. આમ વિચારીને તે ચાલી નીકળે છે. તો અહીંયા એ વૈષ્ણવ સંદેહ છે એ થાય છે કે આ વૈષ્ણવ તો તાદર્શી છે. તાદર્શી વૈષ્ણવને ભૂખ કે તરસ કે દેહના જે કઈ અધ્યાસ આદતો એ બાધા કરી શકે જ નહીં. દેશકાળ પણ તેને વૈષ્ણવ માટે બાધા છે એ કરી શકે એમ નથી. તો પછી એ વૈરાગી વૈષ્ણવને આવું કષ્ટ કેમ વેઠવું પડ્યું? તો તેને મનમાં ખાવા પીવાની ઈચ્છા કેમ થઈ? ત્યાં કહે છે કે જો આ વૈરાગી ઈચ્છા તો એક પળમાં વરસાદ છે ને એ વરસતો પણ બંધ કરી દે અને દેહના અધ્યાસ ભૂખ તરસ બાધક નહીં થતે, એ પણ એને કાંઈ ના થાય. પણ આગળ રાજા ઉપર હવે એને કૃપા કરવી છે, તેથી પ્રભુએ આવો ખેલ કર્યો છે. તાદર્શી વૈષ્ણવને કોઈ વસ્તુની અપેક્ષા ઈચ્છા ન થાય. તો જો થાય તો એવા પછી કદાચ પ્રભુની કૃતિ કાર્ય છે એ આપણે જાણવાનું છે કે આમાં કંઈક લીલા છે એ છુપાયેલી છે. તો બીજા પર કૃપા કરવા માટે એક કૃતિ કાર્ય છે આ ખાલી જાણવું. આ સિદ્ધાંત અહીં દેખાડ્યો છે. એક મોટા ગામનો એક મોટો રાજા છે અને તેને ઘણી રાણીઓ હોવા છતાં તે નિસંતાન છે અને રાજા વૃદ્ધત્વના આયરે છે. ત્યારે એક શિવ ઉપાસક બ્રાહ્મણ છે, શિવ ઉપાસક બ્રાહ્મણ ત્યાં આવે છે અને એ વિપ્રને શિવજીના દર્શન સદા આપે છે. એ રાજા પાસે આવીને એવું કહે છે કે મને 5000 રૂપિયા આપો તો હું પ્રવાસ કરું, કે પ્રયાસ કરું. તમે મને 5000 રૂપિયા આપો તો હું એના માટે પ્રયત્ન કરું, તો તમને પુત્ર અવશ્ય થશે. ત્યારે રાજા એવું કહે છે કે મારા નસીબમાં સંતાન સુખ નથી, તો તું પ્રયત્ન શા માટે કરે છે? કે તો એ કહે છે કે ભાઈ મહાદેવજી મને સાનુભાવ છે, મહાદેવજીનું પ્રત્યક્ષ છે મને, કે તેથી હું મહાદેવજીને કહી અને તમને પુત્રની પ્રાપ્તિ કરાવીશ. એમ એ
પેલો વચ્ચે છે ને એ કહે છે. પછી રાજા તેને આ રકમ આપે છે અને તે દક્ષિણા લઈને પછી વરુણી કરાવે છે અને મહાદેવના નામનો યજ્ઞ કરે છે. ઘણા પ્રયાસો થયા એ કરે છે પણ બધા નિરર્થક કરીએ છે. તો રૂપિયા નકામા જાય છે, કાંઈ થતું નથી. ત્યારે એ બ્રાહ્મણ મહાદેવજી પર મરવા લાગે છે. ત્યારે મહાદેવજી વૈષ્ણવ પ્રગટ થાય છે. પ્રગટ થઈ અને કે તું તો નાહક શા માટે કે મરે છે? મહાદેવજી કે એના ભાગ્યમાં પુત્ર નથી. ત્યારે એ કહે છે કે એક છોકરો તો રાજાને અવશ્ય કે આપવો જોઈએ. મેં તમારા ઘણા દિવસથી કે સેવા કરી છે, તો તેથી તમે આ રાજાને એક છોકરો તો આપો કે મહાદેવજીને કે જેથી મારું વચન નહીં કે છે એ સત્ય ઠરે, નહીતર તો કે હું તમારા પર મરીશ કે. તો અહીંયા વિપ્રની મહાદેવજી પર શ્રદ્ધા કેવી છે એ જો અહીંયા દર્શાવી આવે અને તેને શિવજી વૈષ્ણવ સાનુભાવ છે એ આપે છે, પ્રત્યક્ષ છે. તો આ શ્રદ્ધાના આધારે તે અજ્ઞાદી દ્વારા રાજાને સંતાન સુખ થાય એ માટે પ્રયાસ કરે છે. તો અહીંયા વિચારણીય મુદ્દો એ છે કે નસીબમાં જે લખ્યું હોય તે મિટાવી શકાતું નથી એમ. ત્યારે મહાદેવજી તેને બેસવાનું અને પોતે શ્રી ઠાકોરજીને પૂછીને આવે છે. એમ કહી અને શિવજી શ્રી ઠાકોરજી પાસે જાય છે અને વિનંતી કરે છે કે રાજા એક પુત્ર થાય, રાજાને એવું ઈચ્છે છે, તો આવું વરદાન નહીં આપું તો એ ઓલો વિપ્ર છે મારા પર મરે છે કે. આ સાંભળીને શ્રી ઠાકોરજી હસીને કહે છે કે મહાદેવજી, એ રાજાના નસીબમાં તો સ્વપ્નમાંય પુત્ર નથી, સ્વપ્નમાંય પુત્ર નથી તો હું ક્યાંથી ને આપું કે. તેથી તમે એ ભૂદેવને કહી દો કે રાજાના ભાગ્યમાં સંતાન નથી કે તારે મરવું હોય તો મર. તે મહાદેવજી તેને આવીને એવું કહે છે કે ભાઈ તારા માટે શ્રી ઠાકોરજી પાસે હું ગયો હતો અને તેમને પણ તારી વાત મેં કહી. તો શ્રી ઠાકોરજીએ પોતાના શ્રીમુખે એવું કહ્યું છે કે રાજાના નસીબમાં પુત્ર નથી, તેથી તારે મરવું હોય તો મર, અમારો દોષ નથી. આમ તેને કહી અને મહાદેવજી તો ચાલી જાય છે. તો નસીબમાં નહીં હોય તો સુખ આપવા માટે તો શ્રી ઠાકોરજી કે દેવાધિદેવ મહાદેવ શક્તિમાન નથી, એમ અહીંયા છે દર્શાવ્યું છે. તો પછી વિપ્ર રાજા પાસે આવી અને તમારી વાત શ્રી ઠાકોરજી સુધી કે મેં પહોંચાડી, પણ શ્રી ઠાકોરજીએ તો તેમના શ્રીમુખે કહ્યું કે આ રાજાના ભાગ્યમાં પુત્ર નથી, તેથી હવે હું શું કરું કે. એમ તેને કહે છે. તે રાજા કહે છે કે મેં તો તને પહેલા જ કીધું હતું કે ભાઈ મારા નસીબમાં પુત્ર નથી. પછી તે 20 રૂપિયા છે એ આપી અને બ્રાહ્મણને વિદાય કરે છે અને કહે છે કે જે હતું એ કહ્યું હતું એ બધું છે કાંઈ વાંધો નહીં અને આવતા જતા તમે રહેજો કે કોઈ ચિંતા નહીં કરો. મારા ભાગ્યમાં જ નથી તો પછી તમે શું કરી લ્યો એમાં. પછી ભૂદેવ પોતાના ઘેરે આવે છે. તો રાજાના કિસ્મતમાં વૈષ્ણવ પુત્ર નથી તો કઈ પછી એમાં કોઈ બીજા શું કરી શકે, એમ માનીને તેઓ મને વાળે છે અને તે કોઈને દોષ દેતા નથી. તો બ્રાહ્મણે તો પ્રયાસ તો કર્યો પણ હવે કે પુત્ર સુખ છે જ નહીં તો પછી શું કરે. તો એ ગામમાં એક બીજો બ્રાહ્મણ વૈષ્ણવ રહે છે. એનો નિયમ છે કે શ્રી ઠાકોરજીના રાજભોગથી ને પહોંચીને પાતળ કાઢીને ગામની બહાર એક તળાવ પર આવી અને તે રોજ ન્યા છે ને જપ કરે છે અને જોયા કરે છે. તો કોઈ વૈષ્ણવ છે એ વૈષ્ણવ ભેટી જાય એને મળી જાય તો તેને લઈને આવે અને તે એને મહાપ્રસાદ પેલા પ્રથમ લેવડાવે અને પછી પોતે લે છે. તો જે દિવસે વૈષ્ણવ ન મળે તે દિવસે તે પાતળ પછી ગાયને મૂકી દે છે અને પછી એ મહાપ્રસાદ લે. તો એ બ્રાહ્મણે પ્રથમ કોઈ વૈષ્ણવને મહાપ્રસાદ લેવડાવી અને પછી જ પોતે છે લેવાનો નિયમ લીધો છે. જો કોઈ દિવસ વૈષ્ણવ ન મળે તો પાતળ ગાયને મૂકી અને તે પ્રસાદ લે છે. આમ તે આ નિયમનું પાલન કરે છે. હવે આ વૈષ્ણવ બ્રાહ્મણ છે એ શું કરવાના છે એ આપણે હવે પછીના વૈષ્ણવો વિડીયો દ્વારા સત્સંગ છે કરીશું. તો આજે વૈષ્ણવો આપને આ સત્સંગ દ્વારા આનંદ આવ્યો હોય, કોઈ સારી માહિતી છે પ્રાપ્ત થઈ હોય અથવા તો વૈષ્ણવો તમને સચોટ માહિતી છે સત્સંગ દ્વારા પ્રાપ્ત થતી હોય
તો અવશ્ય વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા વૈષ્ણવોને પણ આ સત્સંગનો લાભ પ્રાપ્ત થાય. સાથે સાથે વૈષ્ણવો આપે હજુ સુધી પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો, જેથી ને વૈષ્ણવો તમને આવા વાર્તા પ્રસંગો સાથે સાથે પુષ્ટિ માર્ગીય સિદ્ધાંતો, પ્રોટોકોલ્સ વગેરે છે એ તમને આ પુષ્ટિ સત્સંગ ચેનલ દ્વારા રોજે રોજ છે સાંભળવા મળશે. રોજ રાત્રિના 10:30 વાગ્યે પણ લાઈવ સત્સંગ કરીએ છીએ, એમનો પણ આપને લાભ છે પ્રાપ્ત થશે. તો આજે સર્વને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.